हेलो फ्रेंड्स, हाउ आर यू ऑल। वेलकम टू अवर अश्विनी विद्यालय। हूँ अंजलि टंडेल। आज आप नवा टॉपिक विषय शीखवाना छे, जेनु नाम छे त्रिकोणनी मध्यगा। मध्यगा एटले शुं? तो जे त्रिकोण होय छे एनी मध्यगा एटले के त्रिकोणना शिरोबिंदु अने तेनी सामेनी बाजुना मध्यबिंदुने जोड़तो रेखाखंड, तेने त्रिकोणनी मध्यगा कहेवाय। जे पण त्रिकोण अहीं एक त्रिकोण में लीधो छे, बराबर, आ त्रिकोणनो शिरोबिंदु अने एनी सामे, एनी सामेनी बाजू, तो आ त्रिकोणनी सामेनी बाजू ए बी थाय, बराबर। आ शिरोबिंदुनी सामेनी बाजू ए बी, तो ए सामेनी बाजू नुं जे बराबर मध्यबिंदु, मध्यगा तो मध्यबिंदु लेवानो छे। तो एनी सामे बराबर आ मध्य बिंदु छे, बराबर। एने जोड़तो, ए बन्ने ने जोड़तो रेखाखंड, एने त्रिकोण, ए त्रिकोण ने मध्यगा कहे छे। मध्यगा एटले मध्य बिंदु। कोनो? तो रेखाखंड। क्या रेखाखंड नो? तो जे शिरोबिंदु छे तेनी सामे नो रेखाखंड, एटले आ शिरोबिंदु नी सामे आ रेखाखंड छे, तो एनो मध्य बिंदु आ छे। तो एने जोड़तो आपणे रेखाखंड ड्रॉ करिए आ रीते, तो ए थाय एनी मध्यगा। आ मध्यगा आ रेखाखंडना हवे मध्यबिंदुने जोड़े छे, एटले जेटलो भाग आ थाय एटलो ज भाग आ थाय, बराबर। बे सरखा भागमां विभाजित करे छे। तेवी ज रीते आ तो एक ज शिरोबिंदुनी वात थाय। हवे आ शिरोबिंदुनी वात करीए आपणे, तो एनी मध्यगा कई थशे? तो ए एनी सामेनी बाजु आ बीसी, बराबर। तो एनू बराबर तमारे फूटपाटीथी मापीने जे मध्यबिंदु होय ए लेवानो। ए मध्यबिंदु ने आ शिरोबिंदुने जोड़तो रेखाखंड आ रीते, जे आ बन्नेना बे सरखा भाग थाय। अहीं आ मध्यगा वडे आना बे सरखा भाग थाय, बराबर। एने आपणे कहीशुं मध्यगा। चालो बी बिंदुनी वात करीए, तो एसी ए सामेनी बाजु थई, सामेनी बाजुने मध्यबिंदु ने जोड़तो रेखाखंड, એટલે આ રીતે। તો એ પણ એના બે સરખા ભાગ કરશે, બરોબર। આ બધા ભાગો સરખા હોતા નથી, કારણ કે આ બધું માપ તો અલગ અલગ હોય છે। આ 5 સેમી હોય તો બરાબર મધ્યબિંદુ એનું કયું થશે? તો 2.5, બરાબર। આ નાનો ટુકડો 2.5નો, આ પણ 2.5નો, તો એનું મધ્યબિંદુ આ થાય। આ 4 સેમી હોય તો 2-2 સેમી અડધું અડધું થાય, આ 6 સેમી હોય તો 3-3 સેમી અડધું અડધું થાય, એટલે એ માપો સરખા હોતા નથી। પરંતુ મધ્યગા જેના પણ બે સરખા ભાગ કરે છે તે બે ભાગો સરખા હોય છે, ખ્યાલ આવ્યો? એટલે ત્રિકોણની મધ્યગા કોને કહીશું? તો ત્રિકોણના શિરોબિંદુ અને તેની સામેની બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ, એને ત્રિકોણની મધ્યગા કહેવાય। હવે એક ત્રિકોણમાં આપણને કેટલી મધ્યગા મળશે? તો એક ત્રિકોણમાં આપણને 3 મધ્યગા મળશે, કારણ કે 3 શિરોબિંદુઓ છે અને 3 શિરોબિંદુમાંથી એક એક મધ્યગા નીકળશે, બરાબર, સામેની બાજુએ, એટલે આ રીતે આપણને મધ્યગા મળશે। આ થઈ લઘુકોણ ત્રિકોણની વાત। ચાલો ગુરુકોણ ત્રિકોણમાં જો જોઈએ, તો આ આ રેખાખંડ જે છે 6 સેમીનો છે, તો 3ની આસપાસ આ રીતે, તો શિરોબિંદુ અને તેની સામેની બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ, આના બે સરખા ભાગ કરે છે। શિરોબિંદુ અને તેની સામેની બાજુને મધ્યબિંદુ, એટલે વચ્ચે જ લેવાનું છે, આ રેખાખંડની બરાબર વચ્ચે ડોટ મૂકી દેવાનો, એને શિરોબિંદુ સાથે જોડી દેવાનું આ રીતે, તે આના બે સરખા ભાગ કરે। ચાલો ક્યુની વાત કરીએ, તો શિરોબિંદુ અને આના મધ્યબિંદુને જોડતો રેખાખંડ આ રીતે, સોરી આ રીતે આવશે, ખ્યાલ આવ્યો? એટલે આ બે સરખા ભાગ થાય આ રીતે, એટલે મધ્યગા ફરીથી અહીં પણ 3 મધ્યગા મળી, કે ગુરુકોણ ત્રિકોણમાં કઈ 3 મધ્યગાઓ મળી છે? તો આ 3 મધ્યગાઓ મળે છે। એટલે દરેક ત્રિકોણમાં 3 મધ્યગાઓ હોય છે, કે જે 3 શિરોબિંદુ હોય એટલે 3માંથી નીકળશે મધ્યગા, જે તેની સામેની બાજુને બે સરખા ભાગ કરશે। ચાલો હવે આપણે વાત કરીએ કાટકોણ ત્રિકોણમાં। કાટકોણ ત્રિકોણમાં મધ્યગા કઈ રીતે ડ્રો કરીશું? તો શિરોબિંદુ સામેની બાજુને જોડતો
सामेनी बाजुना मध्य बिंदु ने जोड़तो रेखांकन, शिरोबिंदु सामेनी बाजुना मध्य बिंदु ने जोड़तो रेखांकन। पहले तमार मध्य बिंदु जोई लेवानो, त्यार बाद जॉइंट करवानो छे। आ रीते जोई आ प्रकारे आपणने त्रण मध्यगाओ मळे छे। आ मध्यगा आना बे सरखा भाग करे छे, आ मध्यगा आ रेखाखंडना बे सरखा भाग करे छे, आ मध्यगा आ रेखाखंडना बे सरखा भाग करे छे। आ रीते ख्याल आव्यो मित्रो। फरीथी मध्यगा कोने कहीशुं तो त्रिकोणना, तमारे कई याद राखवानी जरूर नथी, एकदम सरस छे कि नाम प्रमाणे छे। त्रिकोणना शिरोबिंदु अने तेनी सामेनी बाजुना मध्यबिंदु ने जोड़तो रेखाखंड एटले त्रिकोण ने मध्यगा। त्रिकोण ने कुल त्रण मध्यगाओ होय छे। हवे जे मित्रों आपणे जोवाना छीए ते त्रिकोणनो वेध। वेध एटले शुं? एकदम नवो शब्द छे वेध। वेध कोने कही शकाय? तो ए पण त्रिकोणना शिरोबिंदुमांथी ज ड्रॉ करवानो छे। त्रिकोणना शिरोबिंदुथी तेनी सामेनी बाजू पर दोरेलो लंब। लंब एटले शुं? तो लंब एटले आपणे शीखी गया छे, लंब एटले बराबर एकदम एल बनवो जोईए, बराबर एकदम सीधो स्ट्रेट लाइन एने लंब कहेवाय। अने त्यां जे खूणा बने ए खूणा केवा होय छे? 90 अंशना, तो ज एने लंब कही शकाय। तो जे लंब होय छे ए थाय त्रिकोणनो वेद। तो त्रिकोण ए पण शिरोबिंदुमांथी ज दोरवानो छे। तो एने कोईपण त्रिकोणने पण त्रण वेद होय छे, जे रीते त्रण मध्यगा आवी रीते त्रण वेद। ख्याल आव्यो? चालो आ लघुकोण त्रिकोणमां सौप्रथम आपणे वेद दोरीए। अहीं आपणे मध्यबिंदु जोवानुं नथी, ऊपरथी सीधुं जे आवे ए ड्रॉ करवानुं छे। आ रीते जुओ, अहीं बंने बाजु आ रीते 90 अंशना खूणा, सीधो एल देखावो जोईए, ऊंधो टी, बराबर ऊंधो टी देखावो जोईए एटले, अथवा तो एल, तो 90 अंशना खूणा बने तो एने लंब कही शकाय। अहीं आ ने आ बे सरखा भाग थता नथी, जुओ आ भाग मोटो छे ने आ भाग नानो थई गयो, बराबर એટલે બરાબર સીધો ત્રિકોણના શિરોબિંદુથી સામેની બાજુની બાજુ પર દોરેલો લંબ। કોઈ પણ એક બાજુ તમારે આ રીતે ચોરસ ખાનું બતાવી દેવાનું એટલે ખ્યાલ આવી જાય, બરાબર એને આપણે કહીશું ત્રિકોણનો વેધ। અહીં દોરીએ આપણે આ રીતે, આ રીતે, બરાબર આ થયો ત્રિકોણનો વેધ। વેધ અને મધ્યગામાં ફરક ખબર પડી મિત્રો? મધ્યગા એટલે બે સરખા ભાગ કરે, મધ્ય બિંદુને જોડતો રેખાખંડ, અને વેધ એટલે પરસ્પર લંબ હોય છે। ખ્યાલ આવ્યો? ચાલો કાટકોણ ત્રિકોણમાં જો આપણે વેધ દોરીએ તો કયા પ્રકારે આવશે? પીમાંથી વેધ દોરીએ તો પીમાંથી વેધ કંઈક આ પ્રકારે આવે, એક્ઝેક્ટ લંબ દોરવાનો છે આ રીતે। ચાલો ક્યુમાંથી વેધ દોરીએ, આ સામેની બાજુ પર, હા એકદમ સ્ટ્રેટ આવશે। તમારે એ પ્રમાણે જ દોરવાનું થાય કે આ રીતે। ખ્યાલ આવ્યો? ચાલો હવે આરમાંથી અહીં દોરવાનું છે, તો આરમાંથી અહીં દોરશો, તમે આરમાંથી લેવા જશો તો આમ ના, આ તો ક્રોસ છે, આ ક્રોસ છે, આ ક્રોસ છે, આ આ સીધું છે, જોયું જે બાજુ છે તે જ એનો વેધ આવી ગઈ, કારણ કે એ જ લંબ થાય, કારણ કે કાટકોણ ત્રિકોણમાં એક ખૂણો કાટખૂણો હોય, તો જે શિરોબિંદુ પાસેથી આ અહીં જે શિરોબિંદુ પાસે કાટખૂણો બને છે અહીં જ એક વેધ આપણને મળી જાય। ખ્યાલ આવ્યો? એટલે કાટકોણ ત્રિકોણમાં એક અલગ કિસ્સો છે કે જે વેધ હોય છે એ એક બાજુ જ મળી જાય છે આપણને, બરાબર ને, બાકીના આ બે વેધ થાય આ રીતે। તમે ક્યુની પણ તમે વાત કરો તો જુઓ, ક્યુમાં પણ, ક્યુમાં પણ શિરોબિંદુમાંથી આ બાજુ પર દોરેલો લંબ, તો તમે આ જે લંબ દોર્યા જુઓ સહેજ ક્રોસ છે, ક્રોસ છે, ક્રોસ છે, ક્રોસ છે, અહીં તમે આ રીતે દોર્યો પીઆર બાજુ પર ક્યુમાંથી લંબ, તો આ જ આવે, તો અહીં પણ આ જ આવે, એટલે આ આવી શકે નહીં। ખ્યાલ આવ્યો? એટલે કાટકોણ ત્રિકોણમાં તમારે આ વસ્તુ યાદ રાખવાનું છે કે જે બિંદુ પાસે કાટખૂણો બને છે એની આ બે બાજુઓ એ જ વેધ થાય, અને પછી જે બિંદુ પાસે કાટખૂણો બને એમાંથી જ આપણે એક વેધ આ ત્રીજી બાજુ પણ પર દોરી શકીએ છીએ।
बाकी बाजुओं तो एनी वेधज थाय कारण के अहीं लंब आ रीते बने छे एटला माटे ख्याल आव्यो। चालो आ मैं तमने समझावा माटे ड्रॉ कर्यु के आवुं तमे करी शको परंतु आवुं थई शकतुं नथी। आ ध्यान राखवानुं छे कि परस्पर लंब ज होवुं जोईए, लंब ने ज आपणे वेध कहीशुं, बराबर। चालो गुरुकोण त्रिकोण नी वात करीए मित्रों। तो गुरुकोण त्रिकोण में तमे जोशो एल माथी परस्पर लंब एटले आ रीते आवी जशे। चालो एम माथी परस्पर लंब, तो एम माथी परस्पर लंब आ बाजू ऊपर, हाँ ते कई रीते थाय ते जो। तो तमारे शुं करवानुं, आ हवे अहीं परस्पर लंब आवानी शक्यता कई रहेल छे तो आने पहेला लंबावीए आपणे, आ बाजू पर दौरवानुं छे ने तो आने लंबावीए। हवे तमे एल माथी एम माथी लंब दौरशो तो ते आ बाजू आवशे, कसे बहार आवशे जुओ, એ કાર તો જ અહીં લંબ થાય, બીજે કશે લંબ દોરી શકાતો નથી, કારણ કે આપણે તો લંબ દોરવાનું છે। હમ એનમાંથી લંબ દોરીએ આ બાજુ પર તો એને પણ આપણે આ બાજુ લંબાવીએ, જુઓ આ રીતે। ચાલો એમાંથી દોરીએ તો લંબ પરસ્પર એટલે સીધું મુકાવવું જોઈએ ફૂટપટ્ટી, તો આ રીતે આવે। એટલે આ વેધ પણ અહીં બહાર આવે છે ને આ વેધ પણ બહાર જ આવે છે। તો ગુરુકોણ ત્રિકોણમાં પણ તમે જોઈ શકો છો, તો ગુરુકોણ ત્રિકોણમાં શું થયું તો એમાં બે વેદ બહાર આવે છે। કાટકોણ ત્રિકોણમાં બે વેદ એની બાજુઓ જ છે, ફક્ત લઘુકોણ ત્રિકોણમાં જ વેદ અંદરની બાજુએ આવે છે। તો વેદ માટે થોડું ડિફરન્ટ છે। મધ્યઘાવમાં આપણે શું જોયું, તો બધી જ મધ્યઘાવ ત્રિકોણની અંદર સમાયેલી છે, પરંતુ કાટકોણ ત્રિકોણમાં જ્યારે આપણે વેદની વાત કરીએ તો કાટકોણ ત્રિકોણમાં શું થશે, એ વેદ બાજુઓ છે, અને ગુરુકોણ ત્રિકોણમાં તો ત્રિકોણની બહાર વેધ દોરવા પડે છે। એટલે આવા પણ કેટલાક કિસ્સાઓ હોય છે, એટલે આ આપણે ધ્યાન રાખવાનું છે। ફરીથી કહું છું, મધ્યઘા એટલે રેખાખંડનું મધ્યબિંદુ, એટલે એ તો અંદર જ આવવાને છે, પરંતુ વેધ એટલે શિરોબિંદુથી સામેની બાજુ પર દોરેલો લંબ રેખાખંડ, તે કાટકોણ ત્રિકોણમાં બાજુઓ હોય છે અને ગુરુકોણ ત્રિકોણમાં બહારની બાજુએ હોય છે। ચાલો હવે આપણે જોઈશું એક ખાસ કિસ્સો। કયો ખાસ કિસ્સો? સમબાજુ ત્રિકોણ। સમબાજુ ત્રિકોણ એટલે બધી જ બાજુના માપ સરખા। અહીં મેં એક સમબાજુ ત્રિકોણ લીધો છે એ બી સી, એની બધી જ બાજુના માપ છે 4 સેમી, બરાબર, બધી જ બાજુ સરખી છે, સમબાજુ એટલે આપણે શીખી ગયેલા છીએ। ચાલો હવે હું એનું મધ્યબિંદુ લઉં છું, મારે એમાં મધ્યઘા પણ દોરવી છે અને વેધ પણ દોરવો છે, તો એનું મધ્યબિંદુ 2 અહીં થાય, આનું મધ્યબિંદુ 2 અહીં થાય, અને આને મધ્યબિંદુ 4ના અડધા કરી દેવાના એટલે 2। ચાલો હવે આપણે એને જોડી દઈએ, આ રીતે અહીં આવશે આ રીતે અને અહીં આવશે આ રીતે। ચાલો હવે તમે એક વાત ધ્યાન આપજો કે અહીં જે આપણે આ મધ્યઘાવ દોરી છે એ લંબ દેખાય છે, પાછે દેખાય છે ને લંબ, એક તો બે સરખા ભાગ તો કરે જ છે અને સાથે કેવી છે, પરસ્પર લંબ છે, જોયું। એટલે સમબાજુ ત્રિકોણમાં જે મધ્યઘાવો છે એ જ કોણ બની ગયું, વેધ બની ગયું। એટલે જે આપણને મધ્યઘા મળે છે એ જ વેધ થાય, કયા કિસ્સામાં, સમબાજુ ત્રિકોણ માટે। તો આપણે યાદ રાખવાનું છે કે જ્યારે પણ સમબાજુ ત્રિકોણ આપ્યો હોય અથવા તો તમારે બાજુના માપ જોઈ લેવાના, બધી જ બાજુના માપ સરખા, તો સમબાજુ ત્રિકોણ તો એમાં વેધનું માપ આપ્યું હોય અને આપણને કીધું હોય કે મધ્યઘા કઈ છે, વેધ દોર્યો હોય અને એવું કહ્યું હોય કે મધ્યઘા કઈ છે, તો એ જ એની મધ્યઘા થાય, આ આપણે યાદ રાખવાનું છે। તો ખ્યાલ આવ્યો મિત્રો? ચાલો આજે આટલું જ, નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું। હેવ અ નાઇસ ડે, થેન્ક યુ।